હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સન્ડે સ્પેશિયલ દાળ ઢોકળી. દાળ ઢોકળી બનાવવા માટે મેં એક વાટકી તુવેર દાળ લીધી છે, જેને આપણે સરસ રીતે ધોઈ નાખીશું. પછી મેં આની અંદર અડધી ગ્લાસ પાણી એડ કર્યું છે. પાણી એડ કર્યા પછી મેં એક નાનું ટામેટું એડ કર્યું છે, જેથી દાળનો સ્વાદ પણ સારો આવે છે અને કલર બી સરસ આવે છે. હવે આપણે લોટ બાંધી નાખીશું દાળ ખવાય ત્યાં સુધી. મેં લોટ લીધો છે, જેની અંદર 2 ચમચી મરચું એડ કર્યું છે, 1 ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી અજમાઈ એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. પછી આપણે એની અંદર તેલ એડ કરીશું. તેલ એડ કર્યા પછી આપણે લોટને સરસ રીતે મિક્સ કરી નાખવાનો છે. અંદર કોઈ મસાલાની કણી ના રહી જાય. લોટને સરસ રીતે મિક્સ કરો. લોટ મિક્સ થઈ જાય પછી અંદર થોડું પાણી નાખીને લોટ વાટવાનો છે, જેથી કરીને લોટ ઢીલો ના થઈ જાય. ઢોકળીનો લોટ આપણે થોડો કડક રાખવાનો છે, જેથી કરીને ઢોકળી સરળતાથી વણી શકાય. જો ઢીલો લોટ થઈ ગયો હશે તો ઢોકળી વણવામાં મજા નહીં આવે. દેખી રહ્યા છો ફ્રેન્ડ્સ, આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એના લોયા થોડા મોટા કરવાના છે, જેથી કરીને આપણી ભાખરી મોટી થાય. હવે એને આપણે વણી નાખીશું. તેની થિકનેસ બહુ પતલી બી નથી કરવાની અને બહુ જાડી પણ નથી રાખવાની, મીડિયમ રાખવાની છે, જેથી કરીને ઢોકળી ગળી ના જાય. આપણી રોટલી વણાઈ ગઈ છે, દેખી રહ્યા છો એની થિકનેસ કેવી છે. હવે એ જ રીતે આપણે બીજી બધી વણી નાખીશું. જો તમને ઢોકળી મોટી વણતા ના ફાવે તો તમે નાની પણ રોટલી વણી શકો છો. આપણી ઢોકળી વણાઈ ગયા પછી મેં એક પેન લીધું છે, જેની અંદર તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી 1 ચમચી રાઈ નાખીશું. રાઈ સાતળી જાય પછી આપણે એની અંદર અડધી ચમચી હિંગ એડ કરીશું. પછી આપણે 1 ચમચી જીરું એડ કરીશું, 2 આખા લાલ મરચાં એડ કરીશું, 1 તમાલપત્ર એડ કરીશું, 1 નાનો તજનો ટુકડો એડ કરીશું. હવે મેં 1 ટામેટું ઝીણું સુધાર્યું છે એને એડ કરીશું. 1 ઝીણું સુધારેલું લીલું મરચું એડ કરીશું. હવે આ બધાને સરસ રીતે ફ્રાય કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. હવે આપણે એની અંદર મસાલા કરશું. 2 ચમચી મરચું નાખીશું, 1 ચમચી હળદર નાખીશું, મીઠું સ્વાદ અનુસાર નાખીશું,
મિક્સ કરી નાખીશું, જેથી કરીને સરસ વઘારની અંદર જ મસાલા મિક્સ થઈ જાય અને વઘાર બળી ના જાય એ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખીશું. હવે આપણે અંદર બાફેલી દાળ એડ કરી દઈશું. હવે આપણે દાળની અંદર પાણી એડ કરીશું. આપણે જો રેગ્યુલર દાળ બનાવીએ છીએ તેના કરતાં દાળ પતલી રાખવાની છે, કારણ કે ઢોકળી અંદર નાખતા દાળ ઘટ થઈ જાય છે. જો દાળ ઘટ હોય તો ઢોકળીમાં મજા નહીં આવે, એટલે દાળ પતલી રાખો. હવે એની અંદર મેં ગોળ એડ કર્યો છે. જે પ્રમાણે તમને સ્વીટ પસંદ હોય એ પ્રમાણે તમે ગોળ એડ કરી શકો છો. મેં 2 ચમચી ગોળ એડ કર્યું છે. હવે આપણે તેની અંદર સિંગદાણા એડ કરીશું અને 1 ચમચી લીંબુનો રસ એડ કર્યો છે. હવે આ બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી નાખીશું. મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે દાળને ઉકળવા દઈશું. દાળ સરસ રીતે ઉકળી જાય પછી આપણે એની અંદર રોટલી એડ કરવાની છે. દેખી રહ્યા છો આપણી દાળ સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે રોટલીના ટુકડા કરી નાખીશું. જેવા તમને શેપના પસંદ હોય એ પ્રમાણે તમે કરી શકો છો. ચોરસ શેપમાં કાપ્યા છે. તમને જે પ્રમાણે પસંદ હોય તેવા કાપી શકો છો. હવે આપણે દાળને હલાવીને પછી એક કરીને ઢોકળી એડ કરવાની છે. બધી એમને નાખી નથી દેવાની, છૂટી કરીને એક નાખવાની છે, જેથી કરીને ઢોકળી ચોટી ના જાય. અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. એક રોટલી નાખ્યા પછી ઢોકળીને હલાવી દેવાની, પછી જ બીજી નાખવાની, જેથી કરીને બીજી ઢોકળી ચોટી ના જાય. મેં બધી ઢોકળી નાખી દીધી છે. હવે હલાવતા રહેવાનું છે વચ્ચે વચ્ચે, જેથી કરીને નીચે ચોટી ના જાય. આપણી ઢોકળી સરસ રીતે થઈ ગઈ છે, તમે દેખી રહ્યા છો. આપણે એક સાઈડ લઈને ભાગીને જોઈ વારવાનું કે ઢોકળી ચડી ગઈ છે. હવે આપણે એની અંદર કોથમીર એડ કરીશું. આપણી ઢોકળી સરસ થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને મારો વિડીયો પસંદ આવે તો તમારા ગ્રુપમાં વિડીયો શેર કરજો. અને કોમેન્ટ બોક્સમાં જો તમે આના સિવાય કાંઈ બીજી વસ્તુ એડ કરતા હો તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. થેન્ક યુ ફ્રેન્ડ.